નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝટકા મશીન તો દરેક ખેડૂત આજે વાપરે જ છે, પણ ઝટકા મશીન જ્યારે ખરાબ થાય છે એ વખતે તમે જ્યારે રિપેરિંગ કરવા વાળા કારીગરને ત્યાં લઈને જાઓ છો ત્યારે કારીગર થોડું જાજુ રિપેર કરી અને તમને મશીન આપતો હોય છે, એનો ભારી ચાર્જ વસૂલતો હોય છે. પણ આપણે આજ એવી અમુક જે એની ટ્રીકો છે, મતલબ એ તમે ઘરે બેઠા જ સોલ્વ કરી શકો અને પોતે જ મતલબ અનુમાન લગાવી શકો કે આની અંદર ખરેખર ઝટકા મશીનની અંદર શું વસ્તુ ખરાબ થઈ છે. તો જેવી રીતના આજે હું તમને આમાં બતાવવાનો છું કે ઝટકા મશીનની જે આ મેઇન સ્વિચ છે એ જો તમારે ખરાબ થઈ હોય તો તમે જાતે કઈ રીતના ચેક કરી શકો કે આ સ્વિચ ખરાબ છે. તો પહેલાં તો આપણે અહીંયા છે ને બેટરીનું કનેક્શન એને આપી દેવાનું છે અને ઝટકા મશીનને ખોલી અને કનેક્શન આપી અને આ સ્વિચથી તમે ચાલુ બંધ કરશો તો ઝટકા મશીન ચાલુ થશે નહીં. તો ત્યાર પછી આપણે એક આ ટાઈપનું લોખંડનું ડિસમિસ લેવાનું છે અને એ ડિસમિસથી જે આ સ્વિચ છે એના ટોટલ ચાર ટર્મિનલ છે. તો એમાં બે ટર્મિનલ છે એ ઝટકા સાથે કનેક્શન આપેલા છે, એનું પીસીબીમાં જતા હશે કનેક્શન અને બીજા બેટરી જોડે કનેક્શન હશે. તો સ્વિચથી જ્યારે કનેક્શન તમારું કમ્પ્લીટ નથી થતું તો ત્યારે તમારે આ જે કનેક્શન છે એ લઈ અને સ્વિચના જે નોર્મલી બે છેડા હોય છે એની જોડે આવી રીતના ખાલી ટચ કરાવવાનું હોય છે. જુઓ, અને જેવું તમે આને ટચ કરાવડાવશો અને જો તમારું મશીન ચાલુ થઈ જાય તો સમજવાનું છે કે આ સ્વિચનો પ્રોબ્લેમ છે. સ્વિચ માર્કેટમાંથી લઈ અને તમે જાતે પણ બદલી શકો છો. અને આવા જ વિડીયો અમારી ચેનલ ઉપર ખેડૂતને મદદરૂપ જે વિડીયો છે એ અમે લઈને આવતા હોઈએ છીએ. તો આવા વિડીયોની તમે જાણકારી લેવા માંગો છો તો તમે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી ઓલનું નિશાન દબાવવાનું ના ચૂકશો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે એ તમારા સુધી સૌથી પહેલા બની શકે.